આ વસ્તી માથે એક દી મોરલા ગણે કલા માંડી છે મોરલા જમ મોરલા ગણે જમ ગળાયું માડી બાપ વલભીપુર તાલુકાનું ગોદરજીનું ધોળા કહેવાય મારી નાખે વલભીપુર તાલુકાનું ગોદરજીનું ધોળા કહેવાય અને ધોળાની જગ્યામાં મારા બાપ એકલા વનવાસી દેવી મારી હગથરી મારી ખોડિયારો મરી નમુડિયા માણસની મુડિયું મરી નમુડિયા માણસની મુડિયું રી નમુડિયો માણસ કોને કહેવાય કે જગતની માલિક એક દોઢ રૂપિયાના પૈસા આસુ મારા બાપ કીકલાને સકારો આપ્યો જગતમાંથી ગોતરી આવ્યો ઈ સમયમાં મિત્રો હજારો વર્ષો વીયા ગયા મારા બાપ કીકલાને જેની જગતમાંથી સકારો આપ્યો મારા બાપ કીકલા કે ભાઈ તારી પાસે રૂપિયા નથી ને કે નહીં તો કીકા વિયો જા આ દેવી છે ને રૂપિયા વગર નહીં પૂજાય આવો જકારો ગોતરિયા મારે સોસીને તેથી ઉસે જોવે તો આપને નીચે જોવે તો ધરતી વાળો બાપ એકલો કોને વાત કરે जगत जब पायू रूठी गया हगू रूठी गयू मरा बाप की रूठी जाती मरा दादा भीमला ठाकरिया पर बाप आम नजर तो कर तू અત્યારે જમીન બેઠી છો અમારા બાપ ભીમા ઠાકરની તે કીધું તું ને કે આજ આ જગ્યામાં મારી વસ્તુની ભાવની મહેમાનગતિ કરી અને મારી વસ્તુનો મુઠ્ઠી કરું કો જમી અને મારી વસ્તુનો પરવાર માંગે અને માંગે ઈથી જો હવાયું નો આપો ને તેની પર કેટલા વનવાસી અટાણા જગ્યામાં તો ફૂલડા જીરા છે મારા બાપ આટલા ની દીદી કારણ કે મારી નાત આ વસ્તુ બહુ રોઈ છે દીદી હાથે
જમવાનો બાપ કેટલો હા અમારા બાપ થોડા જગ્યામાં અમારા બાપ કેટલા આહુડા પડ્યા ને એમાં કોડીના જગ્યામાં વસ્તી જીવી હાથેથી બહુ કોઈ સમજ નહીં બાપા લગી બड़ी तले दया नो आवी पर बाप देवी दया नो सागर से बराबर जब थोड़ा जगह पर बाप कितना सपने मदरी लाते आवी थी ने पर कितना हुकुम सब जागर नो करना नेता नी देवी खोड़िया करनी अतर गरीब ला भाग ले आवी तने सदर वाली नीर फाड़ी नाखी ने पर कितना तारी बेटी वाली निकली सबो उखड़िया वो कतनी उसाऊ तो मेलनी મને કેટલા તારા ગરીબની વાહે વાલી નીકળી છે પણ મળી આ જગ્યામાં એક દી પરાસી પાટણની જગ્યામાં મારો ભાઈ બટુ બોલ્યો તો ને કે અટાણે બધી દેવીને ઠીક નથી બધી દેવીને ઠીક નથી અટાણે મને બટુ કે ઠીક કરાવી દો અને જો હું બટુ કે બધી દેવીને જો મનાવી એને રીતી ના જગ્યાની મારી પર લો લાવું ને पर बाप देवी ने गति ओळखाय नहीं देवी ने गति ओळखाती નથી મની ના તો એ દેવી ની ગતિ ઓળખાતી નથી વાલા બાપ તેદી જગત જગ મારી પા મારા દાદા કિકલાના ઓરતો આવ્યો ભાઈ કોઈને હગાના ઓરતા થાય કોઈને ભાઈના ઓરતા થાય મારા બાપા કિકલાને દેવી માથે ઓરતો આવ્યો માતું કહેતી હતી કે કિકલા હું તારી ભેલી છું તું આદી હુદી કહેતી હતી મને કે હું ખોડિયાર હું હગતની સાવંતારી ભેગી છું અત્યારે હારાનો હથવારો કરી અને મને કિકલા ગરીબના રણમાં રેટો મેલો ને પણ જો તારી હાથું એક દીજો વનવાસી નો બની જાવ ને મારી દેવી હાથું એક દીજો વનવાસી નો બનું ને મારા બાગલેથી મારી દેવી ગુડી મારી બેટા મને કિકલા મારી હામો ઓરતો લાવ્યો ભીમલા ઠાકરીની દેવી છો હું દાદા લગરાની દેવી છું હું બાપ જોગીની દેવી છું મને કિકલા મારી હામો ઓરતો લાવ્યા આ ધોળી જમણીનો કટકો રહ્યો ને અમારી ધોળી જમણીનો અસલનો કટકો લઈ લે અને આથી 5 પગલા હાલી નીકળ અને બેટા ધોળી જમણીનો વારો ગૌરવી અને એકના જો 81 ગામડા નો બાંધી દઉં ને તો મને કિકલાની દેવીને મને ખોટા બોલી કેજો લાવ મને ખોટા બોલી કેજો લાવ મને મારો નરો વરનો સાયલુની મારો નરો વરનો સાયલુની બોડી નારની રિયામાં તારા સૂર્યા ભુવાને એકની શેતરતી તારા સૂર્યાને શેતરતી બધી દેવી હગતની આલ આલ મારા ભુવા બેટા જાવાથી પાવા હું તમારા સૂર્યા ભુવા એક બીજો લેતો લઉં અને મારી લગરાની વસ્તી એમ કે હાલ એમની ડુંગરની સોટી માત્ર હું હગત ખોડિયાર નો જવું ને તેની જગતની માલમાં મને કિકલાની દેવી મને મળી
આમ નજર કરજે આ તારો લાવડાનો ઘેરો છે ને આ તારો લાવડાનો ઘેરો વીખાવા દેતી રહ્યો રવા દેજે બાપ ની દેવી એ મારા બાપ દીકા વનવાસી ની દેવી આમ નજર મારજે મળે જેમ મારો બાપ ગોવિંદ તારા પર પાહુડા પાડતો આ પહુડા અતારે રોવે મારો બાપ દીકાની દેવી મળે એ મારા બાપ દીકા વનવાસી ની દેવી મારા બાપ લગડીની દેવી બડી દયા તને નો આવે તો જગત માં દયા કોને આવે મારા બાપ દીકરા વનવાસી એક દી ટોળાની જગ્યામાં મારા બાપ દીકરા પર તું બોલી દે કે મારા દીકરા બીસ નહીં અટાણે જલતી દેવીએ મારા દીકરા હમો લાગ નથી મંડાળો મારી દીકરાની દીવી હમો લાગ મંડાળો છે એમાં જીગાની મારી પાસે અમારી રોતી વસ્તીનું આહુડું જો હથેળીની મારી પાસે રોજ લઈ લઉં આપણા વડવાઈએ વંશાવળી વાસેલી છે આ કુલની કીકા દાદા ગરીબ હતા ને કે કીકલા તારી વેલા તો મારું પણ મારા કીકલા તારા હાથે મને મુઠ્ઠી ઝાડ ખાવી છે ક્યારે દેવીને હોટેલ ઓરતા જાગે દિનેશભાઈ અમુક ભુવા એવા થઈ જાય ને દેવીને ઓરતા જાગે કે મારા કીકલા તારા મુખે મારે ઝાતર ખાવી છે તણ તણ બોકડાની ઝાતર યગની મરી દેવી મરી ખોડિયાર મરી હગતરી મારા કીકલા તારી માથે ઓરતો એવો છે કે મારી મને શેર તો નહીં હું માંગી ભીખી અને પેટે પાટા બાંધી તને જમાડો તો ખરો પણ મને શેર તો નહીં તને નહીં શેરું તને નહીં શેરું યગની મારા કીકલા યગની બાપ જોગી દેવી બાપ ભીમલા ઠાકરી દેવી જો આવો નવો મારી નાઈટ નો મેળાવો ઈ સમયની મારી પાસે પાઘડી વાળી નાઈટ હો ભાઈ પાઘડી વાળી નાઈટ બરોબર અજાગત નો સમય હાજર અને વલભીપુરના રાજને ખબર પડી હલુજી મલુજી આવ્યા રાજા આવીને લાગ માંડ્યો કે કીકલા કઈ દેવી પૂછી આ ગોદરજી નું ઢોળા કહેવાય આ જગ્યામાં બોકડા નો ખવડાવાય આ તો લાગીએ લાગ માંડ્યો મારા બાપ લગરાઈ મારા બાપા કીકલા વનવાસી ની દેવી મારી હગતડી આંખું વિસી ગઈ આંખું વિસી ગઈ મારી હગતડી આંખું વિસી ગઈ મારા બાપ કીકલા વનવાસી ની દેવી બડી અટાળ તું ખાઈને બેઠી છે અને આવા સમયે આવા સુગડી રવજી મામા દેવી ખાઈને બેઠી હોય ને આવા સુગડી દેવી ટપોરો નો મને આમ દેવી જમવા ઉતરી હતી ને
મારા બાપ કેટલાય આની ઘોડે આબુડા પડ્યા હતા આ દુખિયા સોડવા દુખિયા સોડવા અમારો શાયર નો લેરથો આ એ બડિયા દુખિયા સોડવા અને એક દી આજીકાલી મલિકા આ ભુરિયા બાવરવાળા રખા વજીદા તું બોલી છો મારા બાપ કેટલાની દેવી કે નો છેતરુ બડા મને સૂર્યામની વસ્તીને કહી દે આજીકાલી મલિકા મને વસ્તીની રોયા પરી છે મારી બટીકાની રોયા પરી છે મારા ગુરુજીની રોયા પરી છે મારા ખોડે થઈ ગયે ના જીગામાં આજ મે ખાધું છે ને પણ જો કેટલાની દેવી ખાય તો નવો નવો રો મારતી જાવ તનગદી તનવસતી માતા તદિયા યાની મારા બાપ કવન કાજની દેવી यदि भाई वाहे गोतरिया नता मारो बाप ટીકલો એકલ હતો નાચ કેવા લાગી કે આ લાગ ટીકલા તારી માથે નહીં પણ તારી દેવી માથે મંડાણો છો ટીકલા તારી દેવી બતાવી દો મારી માલકી ઘોડીના પેટમાં ઈ તારી દેવી કહી ગઈ અને 500 નાતીલા છે ને તારી નાઈટ આવી છે તારી નાઈટ તો એકડી વાહના વાડે પૂરી દઉં ને તો હું હલુજી મુલજી પૂરી દઉં કે મારા મિઠલા એમાં કોક સુગર નાઈટ હોય રવજી મામા કોક ગણિયલ નાઈટ હોય કે મને ગુનો કર્યો છે તારી વસ્તીએ કર્યો છે અમે નાઈટે શું ગુનો કર્યો છે અમને નાઈટ ને વાહને વાડે વાડે દડદળિયા હું ના પડી ગયા એની બાપની મને કેટલી મને ઉડા ઉતારી મારી માથે વરદલા બાઠા મારી ખોડી આજ મારી હલકડી રે તું કેદી દીધી કે ઝુક જાય ઝુકનો પાયો જાય મારા કિકલાને તો નહીં પણ મારી કિકલાની વસ્તી તો ક્ષેત્ર ઊભી થાવ ને કેદી મને ભીમ ઠાકરી દીધી મારી વસ્તી માનકી ઘોડી સડી મને કેટલા વૈશાળો બેટમાં આ તારા ભાગ લે આવી છે માનકી ઘોડીના પેટમાં વૈશાળો શારી પગ ધોયેલા કપાળમાં ટીલું હોય અમને જમણી આંખમાં જો કેરીનું નિશાન હોય ને તો માનજે એકલી બે ઘોડિયા દીધલો બની વસ્તી હું મને ટપોરો મારો છો આવી તારી પાસે માયા બિલગત મારે રૂપિયા નથી જોતા વસ્તી રૂપિયા નથી જોતા પણ મેગા ડબલ નો સાયો પાથરજે મારા દાદા કિકલાની દેવી તું જમીન બેઠી છે મને 365 દિવસ તો કાલ વ્યા જાય પણ મારા રવિના તારી વસ્તી ની કેજો 365 દિવસ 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 365
આજ મારી ખોડિયાની મારી હંગતરીની કીધી કરે અને મારીથી બે ડગલા પાસે વધી અને મારા ઋષિના એક દી તરવા જગ્યામાં ડબલ ભાગલો છે અને તારી ઊંધી તારી વસ્તી જો ઊંધા નાખે તો સીતા આ જગ્યામાં ન પસાડું ને તો મને કિકલાની દીવીને ખાધું ખોટું થઈ જાય બધી વસ્તી હો દિનેશભાઈ 15 વર્ષ વી ગયા મારા દાદા કિકલાની દેવી મારી ખોડિયાને ટપોરો ન મરાયો અને કદાચ ને 20 વર્ષના વાંજા મેળા હોય અને મારા બાપ કિકલાની દેવી ખોડિયા જમીન બેઠી હોય અને આ સમયે કોઈ વાંગણીઓ આવી અને જો ખોળો પાથરે અને 9 મહિને નામાધારી દીકરા ન દઉં ને તો તમને કિકલાની ખોડિયાને લાગે મારી વસ્તુ बाप किकला दी देवी बड़ी रोती वस्तु ने सानी अटाणे हमारा रोज थोड़ा में बैठा हम ही हाथ का वार करता था भाई ये हमारा भाई ने लाश जगती थी ने रोजी रो बैठो बैठो सोतो तो बड़ी देवी ने कहतो तो बस बड़ी पर रोजीड़ा नु काई नहीं ने અને એ મારા બાપ કિકલાની દેવી મારી ખોડિયા હંકતણી તને હારું લાગે છે મોટા રવજીનો સેડો બેઠો બેઠો જોઉં છું તને હારું લાગે પણ મારા બાપ પેલા કોઈનું આહુડું કોઈ કોઈની કરી કમાણી કોઈ કોઈની સેવા કોઈ કોઈ બંકી વિનુભાઈ જાતી નથી મારા બાપ એક દી આ જીરાની માલિકા મારા ભાઈ બટુ સપને આવીને બોલો બોલો પણ રવજીડા નથી મારો ભાઈ છે મારો રવજીડો ઈ મને ગતિ કરાવે ને તો મને બટુ કે મને ગતિ મને પારા ગતિ મને અરે ભાઈ બટુ તને તો પારા ગતિ થાય મારી નાય મારા કે છે કે આ કળિયુગમાં દેવી હમી આવે ને રવજી બાબા તો એ માણસને વિશ્વાસ નથી આવતો મારો ભાઈ બટુ સપને આવીને વાતો કરતો હતો પણ અમાર રવજી બાબા માનતા નતા કેલા આવું સપનું તો આવતું જ હોય મારા બાપ પણ જો ખરેખર મારો ભાઈ બટુ કયો અને મારા હાથે તારે ગતિ કરાવી હોય તો એ કોના રૂપાનું પાયરખું દે અટાણા હાલ મોજૂદ અટાણે એની પાસે હાર પીડો કરી નાખે કોના સેન મારા બાપા અટાણા હાલ મોજૂદ એની પાસે હોનારો સેન પીડો કે હું બટુ કયો પણ રવજીડા કોના રૂપાનું પાયરખું માંગ્યું છે પણ આ કોરીનાની જગ્યામાં એકથી મારી દેવી વજીતા હું બટુ કયો બોલું છું એ તને હોના રૂપાનું પાયરખું તો દઉં પણ એકથી મારી દેવીને રીંધી જો આ કોરીનાની જગ્યામાં નો લાવું ને તો જગતની મારી બા એ મને વડોદિયા કોના સુધી પણ ભાઈ બટુ મને ખોટ લાગી મને બાપ લીલિયાની પારાગતિ તો મળે ખબર પણ 150 વર્ષે મારા દાદા ગોવિંદની એવી અસુર ગતિ હતી મારા દાદા ગોવિંદે મારી ખોડિયાર મારી હરિહરિના પગ પકડ્યા હતા એ મારી નાઈડો મારી વસ્તી કોક મને મારી દેવી હુંડી લઈ જાવ ને
એક દી હું ગોવિંદો એક દી વન વન ભટકું છું એક દી મરી દેવી હાથો એક દી હું વન વન ભટકું એક દી મને દેવી લગનો કરો એક દી મરી અસુર ગયો એક દી પૂરીઓ થાય મરી નાચરી બેટા મારી અસુર ગતિ તો પૂરી થઈ એલા મારા બાપ ગોવિંદ છે મારી નાયત હા અકાળે ગોવિંદની મનની અધૂરી પૂરી કરી દીધી છે મારી દેવીના મને ખોળે દીધો છે ને આજ હું મારી દેવીના ખોળે બેહી અને આજ મારી દેવી પાસે એ તડકો ને પાણી કાલ વ્યાજે પણ જો જુગની ખમા નો કેવારી દઉં ને તો મને કેટલા વનવાસીની દેવીને તમને નગરિયાની દેવીને મને ખોડિયા મને હકને મને કોઈ નાખી સતના પારખ્યા ન હોય દેવી એક જ વાર બોલે સતના પારખ્યા ન હોય એક વાર ખમા કહે ને એટલે હાથ પેઢી સુધી ખમા આયલા કરે હો આને ખમા કહેવાય જગત માલિકા આહા બાપ આ પ્રભાતની રાત 16 શણગાર સજી અને હાથમાં ખાંડુડી સરી હાથમાં લીધી હોય કાબડા સંદરવાનો રણ કસોટો વાળ્યો હોય મારી હાડ કુવાની દેવી હગર હર્યો તને કેલાશું તને અમી તને અમીનો આ ભગવતી આ ભગવતી તને અમીનો ઓટકા દે જી
એ મારા બાપ કી કાની દીવી એ માં તને અમીનો વળકાર આવ્યો તને કેલા શું આવ્યું છે તને કોણ તો રીઝાવશે દીદી દીદી તને રીઝાવશે મારી દેવી માં તને રીઝાવવા વાળા વી ગયા જગ્યામાં નીકી તને સમજાવવા વાળા વી ગયા પણ ઈ આલી દરની જગ્યા વડા વડા બાપ જતમાલની દેવી ઈ મારા દાદા ભગાની દેવી મારા દાદા રામજીના વ્યવહારની દેવી બાપ પણ નાચો જાજા ગોતરિયા ને જાજુ હગુ ને એકલ જાડું હો આલીદરની જગ્યામાં મારો બાપ કાનો છે વનની માલપા મરી દગાવડી મરી હગતડી આય મારી બાવળી આલી બાવળ પેઢીઓની દેવી મારી પીપરાળીના ગેલાહર મંડપની દેવી મારા દાદા હરપાલ મારા દાદા ગોપાલ મારા દાદા વનાના વારની દેવી ઓ આલીદરની જગ્યામાં જમદારા ઘરવાળી બનાવી દીધી મારા આલીદરના દાયમાં વજુદા મારા આલીદરના દાયમાં વજુદા ધારા ઘરવાળી બનાવી દીધી મારા દાદા રામજીની દેવી મારા દાદા ભગાની દેવી મારા દાદા વડા જલની દેવી મારી દગાવડી મારી ખાંડુડી શ્રીનાથ રમણી રે મારા દાદા મારા બાપ જતમાલની દેવી આ તો મારી વેળાની સાયરી આ તો મારી વેળાની સાયરી પણ કેવું કે માલિકા જગતમાં ભાઈઓએ ભાવ મેળવી દીધો ને તેથી મારો દાદો કાનો એક બની ગયો ભાઈ આલીદરની જગ્યામાં એ મારા બાપની દેવી મને કાન્યાને ક્યાં ઊભો રાખશે મારા દાદા ભગાની દેવી મારા બાપ રામજીની દેવી કે બેટા તારી દોઢ વસ્તી રહી લે તારી દોઢ વસ્તી મારી જગ્યામાં રહી લે અને આલીદરની જગ્યામાં જો બોલીને બીજી બોલી પડવા દઉં ને અને માંડીને બીજું જો માંડવું અભી થાવ ને તેની મને જન્માલ લગાવડી મને ખોટું લાગે મારી વસ્તુ નબળું પાયું નબળું પાયું મારા બાપ રામજી
ભગતની ભગતની પ્રથમ પેલો તાવો કર્યો ને તો એ હાવ નાની ઉંમર 100 મહિનાનો પાલો અને વરહદીએ પછી જાતર ઊભી કરી ત્યારે મારી નાચ કેવા લાગી કે મારી નજર કરી અત્યારે 100 મહિનાનો પાલો છે દાદી માની છે સરવાયું ભી થાતી લઈ બાપની દીદી લઈ છે સરો લઈ છે સરો મારા કાનિયા યગદી મલી હબી સુરતાયું લાગી મારા કાનિયા તું એકલ છો ને અને એકલા જો એકાશી નો બનાવી દો આલીદની જગ્યા માથે તેથી મને દાદા રામજીની જીવીને મને ખોટું ખબર મને ખોટું ખબર નો દારા મેલી દીદી નો દારા મેલી દીદી મારા બાપ ભગાઈ દીદી પણ બેટા તારી વસ્તીને હું એક કેટલી જાઉં મારા કાઈ કે મારી દગાવલીથી મારી હંગતનીથી બે ટકલા પાછળ થઈને વાતો કરે એક દી હું જગપાલની દેવી એક દી માંડી બીજો અક્ષર છંડવા દઉં અને મારા 100 મહિનાનું પઢિયાનું બાવડું જાયલું એક બીજો રણમાં ડેટું કરું અને 4 વાગ્યાના સમયે એક દી મારા પઢિયાર એક દી જમણા હાથની માલપા એક દી વસવેલી લઈ અને 4 રમણ મારા ભુવાને નો ભાવને તેરી જગતની માલપા મને જન્માલ દગાવડી મને ખોટું લાગે મારી વસ્તુ આવડી મને ખોટું આવડે આલીદની જગ્યામાં એકલ બન્યો જગતમાં ભાઈઓ ભાવ મેળો ને તે મારો દાદો કાઈનો એકલ બન્યો નતા ભાઈઓ નતો હગુ એકલ બન્યો દેવીની જગ્યામાં આહુલા પરામના મરી દેવી મારા ભાગલેથી કહી
મારા બાપ રામજી દેવી મારી હંગતડી મારી તકાવડી એ મારા રામજીલા આલીદની જગ્યામાં મારા દેવ દાઈમાં વધુતા એક દી હું હંગતડી તકાવડી બોલું છું જગતની માલિક મારો કાઈ એક છે પણ એકલા જો વીણો હું વસ્તી નો વધારી દઉં ને તો મને તકાવડી ના એકની મને ખોટું લાગે મારી વસ્તી સાંભળે જગત માલિક દેવીને એકની ધણી બનાવું પણ હાથલિયા કુળનો એકની ભરત ના દો વર્ષોના ભટકુસુ એકની હવા વેતનો ભૂરિયો નાગ થઈ કે મને ભરતને કેદી ઠીક થાય હો કે પેલા મારી દેવીને ઠીક થાય મારી હંગતની દગાવડીને ઠીક થાય અને જગત માલિક મને ભરતને જો ગતિ નામું મેળવાવી દો ને અને મારી વસ્તી માંગે અને મારી વસ્તી માંગે કરી દેતા પાછો પડું ને તેથી હાથલિયા કોણના સુરવીર મને ભરત દાદાને કોઈ લાગી જાય બાપ ભરત દાદાને કોઈ લાગી જાય બાપ શરૂ તો કરો પણ મેં આગળ બોલ લીધો કેટલા મને જગત માલિક
જો કે ડોલાસાની પેઢી હોય તો ભલે અને શાસનની પેઢી હોય તો ભલે બાપ જેમનો ધર્મ જેમનો વ્યવહાર મારી બુટ વાડાળી મારી પાવાની દેવી હો મિત્રો એક સમજ્યા જેવું છે અનિલભાઈ કે આવડા બાળકને દેવી ગતિમાં શું ખબર હોય મરી ગઢ પાવાની એ મરી ગઢ પાવાની મરી દલોદની જૂની જગજૂની મરી દલોદની જૂની જગજૂની દલોદની જૂની જગ્યા જૂની જાલનો વિહામો અને જૂની જાળ માટે મારા દાદા રામદાદાએ એકદી દેવીનો સંદર્ભ ઓઢાડી અને મારા બાપ રામે ભગવો ભેગ ભેગી લીધો દેવી હાથ હો ભાઈ દેવી હાથ ભગવા ભેગ ભેગી લીધો મરી મારા દાદા હીરા ના વ્યવહારની મરી માં બુટડી વાડાલી મરી પાવાની આ મારી મરી બાલકી ના ઉઠની મારા બાપા રામના ભગવા ભેગની મારા દાદા રામના ભગવા ભેગની ઉતારી મરી પાવાની મારા બાપ જોધાના વ્યવહારની મારા બાપ હીરાના વ્યવહારની દેવી મરી ગઢ પાવાની દેવી મરી પાવાની આ મરી અને બાપ
મારી વસ્તી માથે કોઈ આગળી સીધે બાપ જો પોસાનો વેરો નો લઈ લો તો મને જોડિયાની દેવીને મને ઘર પાવાની દેવીને મને ખોટ લાગે છે દળોદની જગ્યા માથે આવીને જો બાર વરનો એક ભગવો બેખ ઉતારી અને 4 વાગ્યાના સમયે હું બૂટડી પાવાની દેવી હું સૌદરી ગેરડી મારા રામના મખે જો 4 અમર પિયાલા નો પીઉં ને તો મને પાવાની દેવી મને ખોટું લાગે મારી વસ્તી હો બાબા જો કે મિત્રો સમયને માંદી કાલના મારે હિંમતભાઈ ને પ્રોગ્રામ છે પણ મારે ગોંડલ પ્રોગ્રામ છે મિત્રો વિકાણી પરિવારની અને કાયમને માટે દેવી અને દાદા હમી સુરતા રાજ્યો રાત પડી અને દિવસ ઉગી જાય અને જિંદગીનો આપણો એક દિવસ ઓછો થઈ ગયો કાયમને માટે દિવસ વધવામાં નથી એટલે